એનો દોસ્તાર જે હતો શ્રીકાંત એની સાથેનો
दीवार पर चढ़ता, हवा में उड़ता, अने माथू हलावता, पछी आँखों पटपटावता, अने रमकड़ा जोईने त्रणेय बाळको तो हरखाई गया। आवा बधा रमकड़ा जोया तो त्रणेय बाळको छे ए तो राजी थई गया। अने ट्रेन थी रमे, डुंगळीने रमाडे, रिमोट थी गाड़ी चलावे, रीछने नवडावे, गलुडिया ने दौड़ावे। केवी रीते रमता था ए बधा? तो के ट्रेन थी रमे थोड़ी वार थाय तो डुंगळी ने रमाडे, थोड़ी वार थाय तो पाछा रिमोट थी गाड़ी चलावा माटे, अने पाछा रीछने नवडावे। रीछने नवडावता था अने गलुडिया ने दौड़ावा माटे, चावी वाळुं गलुडियुं होय ने रसोड़ा में रसोई बनावा माटे, थोड़ी वार थाय तो रसोई बनावा माटे, रसोड़ा रमकड़ा होय ने साधनो बधा एमांथी रसोई बनावे। आम अनेक रीते बाळको आनंद आनंद करवा लाग्या। आवी रीते बाळको बधा आनंद करता था। रुचा ए तो शिक्षक बनीने बधाय रमकड़ाने भणवा बेसाडी दीधा। रुचा छे ए तो टीचर बनी गई, शिक्षक बनी गई, अने तेणे बधा रमकड़ा छे ने बधा विद्यार्थीओ बैठा होय ने गोठवी दीधा अने ए तो भणवा मांडी। बोलतुं वांधरू पण भणवा मांडी, बोलतुं वांधरू भणवा बेसी गयुं भाई बधा एनी साथे। रुचा बेन जेवुं बोले એવું એ બોલે, રૂચા બેન એટલે કે ટીચર મેડમ જેવું બોલે એવું બોલતું વાંદરું બોલે, પોતાના ચારા પાડ્યા એટલે બેને એને ક્લાસની બહાર ઊભું રાખી દીધું। હવે એણે શું કર્યું? બોલતું વાંદરું જેવું મેડમ બોલે એવું બોલે એટલે એને એને ચારા પાડવાના સજામાં બહાર ઊભું રાખી દીધો કે તું મેડમના કેમ ચારા પાડે છો, એટલે એને બહાર ઊભું રાખી દીધો ક્લાસની। હવે અક્ષય સાપસીડીની રમત શ્રીકાંત સાથે રમવાની ચાલુ કરી। અક્ષયને શ્રીકાંત કઈ રમત રમતા હતા? ઓકે સાપસીડીની। હવે બારી પાસે એક કબૂતર રૂચાએ જોયું, એ તો એને લેવા દોડી। બારી પાસે એક કબૂતર જોયું રૂચાએ અને એને એમ કે એ તો ત્યાં લેવા ગઈ કબૂતરને દોડી, ત્યાં એ કબૂતર તો ઉડી ગયું। એને એમ કે રમકડા તો હશે, બધા હસી પડ્યા, રૂચા પણ હસી પડી। બારીમાં એક કબૂતર બેઠું એટલે એને એમ કે આ તો રમકડાનું કબૂતર છે એટલે લેવા માટે દોડી અને જોયું ત્યાં તો અહીંયા પહોંચી ગયા તો એ ઉડી ગયું હતું। એ બધા એ જોઈને હસવા લાગ્યા અને રૂચા પણ હસી પડી। હવે આની આ વાર્તા આપણી પૂરી થાય છે અને નીચે જોવો જોઈએ તમને સવાલ આપ્યા છે અને જવાબ લખવાના આપણને કીધા છે, એમાં સરસ રીતે તમને જે લાઈન આપી છે એમાં તમારે જવાબ લખવાના છે। જો અત્યારે મેં બ્લેક બોર્ડ પર લખ્યા છે એ હું તમને સમજાવું છું, એ જવાબ તમારે તમારી ચોપડીની અંદર લખવાના છે। હવે પહેલો પ્રશ્ન એમાં કયો છે જોવો જોઈએ, ટોય હાઉસમાં ક્યાં ક્યાં રમકડા હતા છે ને પહેલો પ્રશ્ન, ટોય હાઉસમાં ક્યાં ક્યાં રમકડા હતા, તો એમાં જવાબમાં શું આવશે? ટોય હાઉસમાં ચાવી વાળા, રિમોટ વાળા, તાળી પાડતા, કૂદકા મારતા, દીવાલ પર ચડતા, હવામાં ઉડતા, માથું હલાવતા, આંખો પટપટાવતા અનેક રમકડા હતા। ત્યાર પછીનો બીજો સવાલ છે, અક્ષય અને શ્રીકાંત કઈ રમત રમતા હતા? તો કે અક્ષય અને શ્રીકાંત સાપ સીડીની રમત રમતા હતા। ત્રીજું છે, બોલતું વાંદરું જોઈને કોણે મોબાઈલ મૂકી દીધો? તો કે બોલતું વાંદરું જોઈને શ્રીકાંતે મોબાઈલ મૂકી દીધો। ત્યાર પછીનો ચોથો પ્રશ્ન છે, અક્ષયે કયું રમકડું ટોય હાઉસમાં મૂક્યું? તો કે અક્ષયે વિમાન ટોય હાઉસમાં મૂક્યું। ત્યાર
છે અને હવે પછીનું આપણે આગળના વિડિયો